હેલો ફ્રેન્ડ્સ, ચેપ્ટર નંબર 10 વર્તુળની અંદર પ્રશ્ન નંબર 3 અને પ્રશ્ન નંબર 6 જોઈએ. વચ્ચેના પ્રશ્ન નથી કરવાના કારણ કે તે સાબિત કરવાના દાખલા હવે સિલેબસમાંથી કેન્સલ છે. તો હવે આપણે વાત કરીએ O કેન્દ્રવાળા વર્તુળને બિંદુ P માંથી દોરેલા સ્પર્શકો PA અને PB. એટલે કે સૌથી પહેલા તમે એક વર્તુળ દોર નાખો. વર્તુળનું કેન્દ્ર છે ને O કહી દો અને વર્તુળની બહારનું કોઈ એક બિંદુ હોય તો તેમાંથી વર્તુળને બે સ્પર્શક દોરી શકાય. એ જે આપણે સ્પર્શક દોરીએ છીએ એને આપણે નામ આપી દઈએ તો કે PA અને PB એમ બે વર્તુળને દોરેલા સ્પર્શક છે. તથા PA અને PB વચ્ચેનો ખૂણો કેટલાનો બને છે? 80 અંશનો. તો અહીંયા આગળ ખૂણો P 80 અંશનો છે. આપણે ખૂણો મેળવવાનો છે POA. એટલે કે તમારે આ જે ઉપરનો ખૂણો છે એ તમારે મેળવવાનો છે. તો સૌથી પહેલું અગાઉ આપણે પણ સમજ્યા હતા કે જ્યારે તમે અહીંયા આગળ O અને B ને જોડી દો તો આખો જે ચતુષ્કોણ મળે એને ચક્રીય ચતુષ્કોણ કહેવાય. અને ચક્રીય ચતુષ્કોણ હોય તો સામસામેના ખૂણાનો સરવાળો 180 અંશ થાય. બીજું સાથે એવું પણ આપણે કીધું હતું કે OP એ ખૂણા P અને ખૂણા O નો દ્વિભાજક હોય. એટલે કે જો તમે PO કહો તો એ ખૂણા P નો દ્વિભાજક છે અને OP બોલો તો એ ખૂણા O નો દ્વિભાજક છે. તો એ ખૂણાનો દ્વિભાજક ખૂણાના બે સરખા ભાગ કરે એટલે કે તમને ઉપરનું માપ કેટલું મળશે? 40. નીચેનું માપ પણ 40 નું થશે. પછી તો કે ત્રિજ્યા અને સ્પર્શક હંમેશા એકબીજાને કાંટા ખૂણે હોય. પ્રમેય નંબર 10.1 નું વિધાન આવું કહે છે. તો એના ઉપરથી આપણને ખૂણો AOP મળી જાય. એટલે કે અહીંયા આગળ સૌથી પહેલી માહિતી લખીએ કે અહીં POA ખૂણા APB નો દ્વિભાજક છે. અને જો એનો દ્વિભાજક હોય તો તમે કહી શકો કે ખૂણો APO, હજી આપણે O ખૂણો મેળવતા નથી, કેવો મળે છે? APO એટલે કે P બિંદુએ જે ઉપરનો ખૂણો મળે છે તે આખા ખૂણા APB થી અડધો થાય. APB 80 નું હતું તો 80 ના અડધા એટલે આપણને કેટલા મળશે? તો કે 40 અંશ મળશે. હવે શું આપણે લખવું પડશે? તો કે ત્રિકોણ AOP. ત્રિકોણ કયો બને છે? તો કે ત્રિકોણ AOP માં ત્રણ ખૂણાઓ છે. એક ખૂણો A, એક ખૂણો P અને એક ખૂણો O. ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો થશે? 180. એટલે કે ખૂણો A લખવો હોય તો મારે લખાય OAP. P ખૂણો લખવો હોય તો મારે લખાય APO. અને એવી જ રીતે O પાસેનો ખૂણો લખું તો AOP અથવા POA. POA એટલે O બિંદુએ બનતો ખૂણો અને એનો સરવાળો કેટલો થશે? 180 અંશ થશે. હવે અહીંયા આગળ OAP એ કાટખૂણો હોય કારણ કે ત્રિજ્યા અને સ્પર્શક એકબીજાને કાંટા ખૂણે હોય. APO છે અત્યારે આપણે મેળવ્યું 40 અંશનું મેળવ્યું. POA આપણે મેળવવાનું છે બરાબર 180. 90 બાદ કરી નાખો એટલે 90 વધે 90 માંથી પાછા જે એક 40 બાદ કરી નાખો તો POA કેટલાનો થઈ જશે? તો 50 અંશનો તમને મળશે. તો વાત થઈ ગઈ કે ખૂણો POA કેટલાનો હશે? 50. અને માનો કે તમને ખૂણો AOB પૂછવું હોય તો શું કરે? સીધું 180 માંથી 80 બાદ એટલે 100 અંશ તમને મળી જાય. હવે પ્રશ્ન નંબર 6 ની વાત કરીએ. વર્તુળના કેન્દ્રથી 5 સેન્ટીમીટરના અંતરે, એટલે કે સૌથી પહેલું તમે એક વર્તુળ દોરો. વર્તુળને કેન્દ્ર O નામ આપી દો અને કેન્દ્રથી 5 સેન્ટીમીટરના અંતરે આવેલા બિંદુ A થી દોરેલો સ્પર્શક છે જેની લંબાઈ તમને 4 સેમી છે. તો આપણે વર્તુળની ત્રિજ્યા મેળવવાની એટલે કે કેન્દ્રથી કોઈ બિંદુ કે જે 5 સેન્ટીમીટરના અંતરે છે એવું બિંદુ કોઈ છે એને શું નામ આપી દઈએ? A. એ બિંદુમાંથી હું વર્તુળને સ્પર્શક દોરું તો આજે અહીં આગળ સ્પર્શક બિંદુ છે તો AP સ્પર્શક થઈ ગયો. અને જે સ્પર્શક છે એની લંબાઈ તમને કેટલી કહેશે? 4. અને તમારે વર્તુળની ત્રિજ્યા મેળવવાની છે. હંમેશા સ્પર્શક અને ત્રિજ્યા કાટખૂણે હોય તો ત્રિકોણ OAP કાટકોણ છે. અહીં આગળ ફક્ત તમારે માહિતી કઈ લખવાની છે જરૂરી છે તો કે OA બરાબર 5 સેમી કેન્દ્રથી બહારના બિંદુ સુધીનું અંતર. એવી જ રીતે AP એટલે સ્પર્શકની લંબાઈ 4 સેમી અને OP એટલે વર્તુળની ત્રિજ્યા મેળવવાની છે.
જો તમે કાટકોણ ત્રિકોણની ત્રિપુટીઓ એટલે કે પાયથાગોરસ ત્રિપુટીઓ યાદ રાખેલી હોય તો તમને સીધો આન્સર મળી જાય 3 4 5 આવે, કારણ કે 5 છે એ કર્ણ જ કહેવાય. તો 3 4 5 આપણી ત્રિપુટી સાચી પડશે. તો OP એટલે કે 3 મળશે. જો તમે ત્રિકોણ લખશો તો OPA માં પાયથાગોરસ પ્રમેય પ્રમાણે OP² + PA² બરાબર કર્ણનો વર્ગ એટલે OA². OP એટલે વર્તુળની ત્રિજ્યા થશે, PA એટલે 4 નો વર્ગ 16 અને OA એટલે કે 5 નો વર્ગ 25. બાદ કરો એટલે 9 અને એનું વર્ગમૂળ લેશો એટલે 3 સેન્ટીમીટર તમને મળશે. તો વર્તુળની ત્રિજ્યા 3 અને જો વર્તુળનો વ્યાસ પૂછે તો 6 સેન્ટીમીટર મળે. જય હિન્દ, જય ભારત.